શેનું કામ કરશે? હોલ્ડિંગ માટેનું. હોલ્ડિંગ માટેનું. હા, પણ એને એકથી એક જગ્યાએથી ત્રણ થી ચાર વખત યુઝ કરવાનો થાય. એક્સ્ટ્રા હોલ્ડ મીન્સ કે જયારે તમારે વેવ્સ છે, ફ્લાવર બનાવીશું ત્યારે જે યુઝ કરવું છે ત્યારે કયો સ્પ્રે યુઝ કરીશું? પી સ્પ્રે. પી સ્પ્રે. હવે પી સ્પ્રે અને આમાં ડિફરન્સ શું છે? પી સ્પ્રે છે એ એક્સ્ટ્રા હોલ્ડ માટે છે, જે કે આપણે કોઈ બી ફ્લાવર કે બનાવવા માટે. અને ટાફ છે નોર્મલી ટાફ સ્પ્રે કર્યો મેં તો, તમે જે સ્પ્રે કર્યો ને એ આમ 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 કર્યો, રાઈટ? તો આ શું થઈ ગયું? એક જગ્યાએ સ્ટીક થઈ જશે. હવે જયારે આપણે સ્પ્રે કરીશું ત્યારે શું કરીશું? ડ્રીગરની જે સાઈઝ છે એ બેક સાઈડ રાખીશું અને અહીંયાથી સ્પ્રે કરીશું. તો લિટલ બીટ લિટલ બીટ શું થઈ ગયું? ક્વોન્ટિટી જુઓ, એના કરતા બી આપણે શું કરીએ છીએ? વધારે. પણ એ જે આપણે ક્રિમ્પિંગ કરીએ છીએ ત્યારે હેર ડ્રાય થઈ જાય ત્યારે કયો સ્પ્રે કરવાનો? સાઈન સ્પ્રે. ત્યાર પછી કલર સ્પ્રે. આ કલર સ્પ્રે છે, કલર સ્પ્રે એનું કામ કરશે ફાઈબર. ફાઈબર મીન્સ કે કોઈ બીજી ક્યાંક ગેર છે એને કવર કરવા માટે તમે વેક્સ સ્પ્રે એનું કામ કરશે. બેબી હેર વધારે પ્રમાણમાં હોય ત્યારે વેક્સ સ્પ્રે. હવે નિર્મલ જેલ કર્લ માટે. કર્લ્સ કરવા માટે અને વેટ લાગશે કર્લ્સ તમારા. અને જ્યાં જ્યાં બેબી હેર હશે શું થઈ જશે કર્લ્સમાં? પ્રોપર.